हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। नवुं वर्ष आपने अने आपना परिवार माटे सुखदायी, निरोगी, आनंदमय अने प्रगतिशील रहे तेवी शुभकामना। આજે આપણે નાસ્તા માટે એકદમ ચટપટા સ્વાદ સાથે પાલક ફુદીના અને કોથમીરની સેવ બનાવીશું। ખૂબ જ ટેસ્ટી બને છે અને એ પણ ઘરમાં રહેલ સામગ્રીમાંથી જ બની જાય છે અને બજાર કરતાં એકદમ ચોખ્ખી અને સસ્તી। તો ચલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા ચટપટા સ્વાદ સાથે રેસીપી બનાવવા માટે આપણે ગ્રીન પેસ્ટ બનાવીશું। તો તેના માટે મેં અહીંયા પાલક લીધું છે। પાલકને મેં બરાબર ધોઈને સાફ કરી લીધું છે। તો હવે તેને આપણે બોઇલ કરીશું। પાલકને બોઇલ કરવા માટે મેં એક વાસણમાં 2 ગ્લાસ પાણી ગરમ મૂક્યું છે। તેમાં અડધી ચમચી ખાંડ એડ કરીશું। ખાંડ એડ કરવાથી પાલકનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે છે। પાણી ગરમ થાય એટલે તેમાં પાલકને દાંડલી સહિત નાખીશું। જો તમારે દાંડલી કાઢી નાખવી હોય તો તમે કાઢી શકો છો, પણ હું પાલકની અને ધાણા ભાજીની દાંડલી ક્યારેય કાઢતી નથી। ફક્ત 1 જ મિનિટ પાલકને બોઇલ કરીશું। પણ જો તમારે બોઇલ ના કરવું હોય તો તમે કાચા પાલકની પેસ્ટ પણ બનાવી શકો છો, પણ આ રીતના 1 મિનિટ બોઇલ કરવાથી પાલકનો કાચો ટેસ્ટ જતો રહે છે અને સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। ઘણી વખત બાળકોને પાલકની વાસ આવતી હોય છે, પણ આ રીતના તમે બોઇલ કરીને એડ કરશો એટલે સેવનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવશે અને સેવ પણ એકદમ સરસ ટેસ્ટી બનશે। બોઇલ કરેલા પાલકને એક ગરણામાં કાઢી લઈશું એટલે વધારાનું પાણી બધું નીતરી જાય। હવે લઈશું મિક્સર જાર, તેમાં બોઇલ કરેલા પાલકને એડ કરીશું। 1 કપ જેટલા ફ્રેશ ધાણા ભાજીને પણ દાંડલી સહિત એડ કરીશું। સાથે અડધો કપ ફુદીનાના પાન, ફુદીનાના પાનની મેં દાંડલી કાઢી નાખી છે। 3 નંગ લીલા તીખા મરચાં ઉમેરીશું। મરચાં તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો। 1 ઇંચ આદુના ટુકડા ઉમેરીશું। છેલ્લે 1/4 કપ પાણી ઉમેરીને બધી જ વસ્તુને સારી રીતના પીસી લઈએ। એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે। તમે જોઈ શકો છો બધી જ વસ્તુ પીસાઈને સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આ પેસ્ટને બાઉલ પર ગરણો રાખીને તેને ગાળી લેવાની છે, એટલે કોઈ ધાણા પાલક કે ફુદીનાના પાનના ટુકડા રહી ગયા હોય તો તે ગળાઈ જાય। મિક્સર જારમાં 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને તેને પણ આપણે ગાળી લઈશું। આ પેસ્ટને ગાળવી ખૂબ જ જરૂરી છે, નહીતર આપણે સેવ બનાવીએ ત્યારે તે ચકરીમાં આડો કચરો આવી જાય તો આપણી સેવ બરાબર તેલમાં ના પડે। આ સેવમાં આપણે સોડા કે કોઈ જ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ, છતાં પણ એકદમ સરસ ક્રિસ્પી બજાર જેવી જ બનશે। આવી રીતના મોટો કચરો હોય તે ગરણીમાં રહી જાય। હવે એક બાઉલમાં 2 કપ ચણાના લોટને ચાળી લઈએ। ચણાના લોટની તમે ગમે તે રેસીપી બનાવો તો તેને પહેલા ચાળી લેવો, એટલે તેમાં કોઈ ગોળી વળી ગઈ હોય તો તે ભાંગી જાય। લોટમાં આપણે 1 ટેબલસ્પૂન લીંબુના રસને ગાળીને નાખીશું। બી કે કોઈ કચરો હોય તો તે ગળાઈ જાય। જો તમારી પાસે લીંબુ ના હોય તો 1 ચમચી આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો। 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। 1/4 ટીસ્પૂન હિંગ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધા જ મસાલાને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ। સેવમાં આપણે તેલનું મોણ નથી નાખવાનું, તો પણ આપણી સેવ એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે
અને એ પણ બિલકુલ તેલ વગરની. હવે આપણે જે ધાણા પાલક અને કોથમીરની પેસ્ટ અને ગાળીને તૈયાર કરી છે તે થોડી થોડી ઉમેરતા જઈશું અને સેવ માટેનો લોટ બાંધી લઈશું. જો અહીંયા તમને એવું લાગે કે લોટ થોડો કઠણ છે, પેસ્ટ પૂરી થઈ ગઈ છે, તો જોઈએ તે પ્રમાણે થોડું સાદું પાણી ઉમેરીને પરફેક્ટ લોટ બનાવી લેવાનો. સેવનો લોટ થોડો નરમ જ રાખવાનો હોય છે, એટલે સેવ સંચામાંથી એકદમ સરળ રીતે તેલમાં પડે અને સેવ પણ સરસ ક્રિસ્પી અને ખાવામાં પોચી બને. પછી તેને સારી રીતના આ રીતે મસળવાનો છે. આ રીતના મસળશું એટલે લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો લોટ આપણો સેવ બનાવવા માટે પરફેક્ટ છે. હવે સેવને બનાવવા માટે મેં અહીંયા પિત્તળનો સંચો તૈયાર કર્યો છે. તેમાં આ મીડિયમ સાઇઝની સેવની ચકરી આવે છે તે આપણે ફિટ કરીશું. તમારે નાયલોન સેવ અથવા જાડી સેવ બનાવવી હોય તો તે પણ બનાવી શકો છો. તેને અંદર તેલથી સારી રીતના ગ્રીસ કરી લઈએ, એટલે લોટ સંચામાં ચીપકે નહીં. પછી ચમચી વડે લોટને સંચામાં ભરી દઈએ. બધો જ લોટ સંચામાં ભરાઈ જાય પછી સંચાને બરાબર બંધ કરી દઈએ. સેવને તળવા માટે મેં પહેલા તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે તો ગેસને મીડિયમ ફ્લેમ કરીને સંચાને આ રીતના કડાઈની ઉપર રાખીને ગોળ ગોળ ફેરવતા રહીશું. તો તમે જોઈ શકો છો સેવ એકદમ સરળતાથી તેલમાં પડે છે. હવે સંચાને રોંગ સાઈડ ફેરવીને લઈ લઈશું અને 30 થી 40 સેકન્ડમાં સેવ એક બાજુ ક્રિસ્પી થઈ જાય એટલે જારાની મદદથી સાઈડ ચેન્જ કરીશું. બંને બાજુ સેવ ક્રિસ્પી થઈ ગઈ છે તો તેને પ્લેટમાં લઈ લઈશું. તો છે ને એકદમ સરસ ગ્રીન કલરની, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને. બાકી બસ આ જ રીતના આપણે બીજી સેવ પણ પાડી લઈએ. 30 થી 40 સેકન્ડમાં સાઈડ ચેન્જ કરીશું અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. ટોટલ 1 થી 1.5 મિનિટમાં સેવ આપણી સરસ બંને બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. આપણી બધી જ સેવ ફ્રાય થઈ ગઈ છે. આ સેવને ઠંડી થઈ જાય પછી એરટાઈટ ડબ્બામાં ભરીને 2 થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે પણ આવી સુપર ટેસ્ટી સેવ બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. આ સેવને તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો ખૂબ જ ભાવશે. કેટલી સરસ ગ્રીન સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં આપણે કોઈ જ આર્ટિફિશિયલ કલર ઉમેર્યા નથી, છતાં પણ એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. પેસ્ટમાં આપણે બોઇલ કરીને પાલક ઉમેર્યો છે એટલે કલર એકદમ સરસ ગ્રીન આવે છે અને પાલક ઉમેરવાથી સેવ હેલ્ધી પણ બને છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.